હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ. આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનો સંભારો, જે આપણે ટ્રેડિશનલ રીતથી બનાવીશું. જો તમને મારી રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે મને મારા ફેસબુક પેજ સ્નેહા પીપરિયા વ્લોગમાં પણ ફોલો કરો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં 250 ગ્રામ જેટલા ફ્રેશ ગુંદા લીધા છે, જેનો આગળનો ભાગ મેં કાઢી લીધો છે અને આ ગુંદામાંથી જે બીજનો ભાગ છે તે આપણે કાઢવાનો છે. તો હું એક દસ્તાની મદદથી ગુંદા પર પ્રેસ કરું છું અને છરીને મીઠાવાળી કરીને તેનો બિયાનો ભાગ કાઢી લેવાનો છે. મીઠાવાળી છરીથી અંદર બીજનો ભાગ કાઢવાથી ગુંદા ચીકણા નહીં લાગે. ગુંદા સામાન્ય રીતે ચીકણા હોય છે, બહુ ચીકણા હોય છે, પરંતુ આ મીઠાવાળી છરીથી તેનો બીજનો ભાગ કાઢવાથી ગુંદા ચીકણા નથી રહેતા. એટલે આ એક ટિપ્સ પણ કહી શકાય. તો આપણે બધા જ ગુંદામાંથી આવી રીતે તેના ઠળિયાનો ભાગ કાઢી લેવાનો છે. તમે હાથની મદદથી પણ પ્રેસ કરી શકો છો અથવા કોઈ વજનવાળી વસ્તુની મદદથી પણ પ્રેસ કરીને ગુંદાનો આગળનો ભાગ આવી રીતે ખોલવાનો છે. અને બધા જ ગુંદામાંથી મેં ઠળિયા કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આ ગુંદાને હું સાઈડ પર મૂકી દઉં છું અને તેની અંદર ભરવાનો મસાલો આપણે બનાવી લેવાનો છે. તો હું આ ગુંદાને સાઈડ પર મૂકી દઉં છું અને એક નાના પેનમાં હું 1 ચમચી જેટલું તેલ એડ કરું છું. અને હવે આપણે આ તેલમાં ચણાનો લોટ આપણે શેકવાનો છે. તો અહીંયા મેં અડધા બાઉલથી થોડો વધારે એવો ચણાનો લોટ લીધો છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આ લોટને આપણે શેકવાનો છે. જ્યાં સુધી લોટનો કલર ચેન્જ થાય અને સરસ સ્મેલ આવવા માંડે ચણાના લોટની, ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન કલરનો ચણાનો લોટ થઈ ગયો છે અને તેનો કલર પણ હવે ચેન્જ થઈ ગયો છે. તો ત્યાં સુધી જ આપણે આ લોટને શેકવાનો છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને આ લોટને એક બીજા વાસણમાં કાઢી લઉં છું અને આ લોટને આપણે સરસ ઠંડો થવા દેવાનો છે. અને ઠંડો થઈ જાય પછીથી આપણે તેમાં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરવાનું છે. તો અહીંયા હું 1 ચમચી જેટલું મીઠું એડ કરું છું અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરવાની છે. અને અહીંયા ઝીણા સમારેલા ધાણા એડ કરવાના છે. ફ્રેશ ધાણા એડ કરું છું અને એકદમ આપણે બારીક સમારી લીધા છે. અને 1 ચમચી જેટલું DhanaJeeru Powder એડ કરવાનું છે અને ચપટી હિંગ એડ કરું છું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને ચપટી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. મસાલામાં ખટાશ માટે અહીંયા આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુના રસની જગ્યાએ તમે કાચી કેરી ખમણીને પણ આ મસાલામાં એડ કરી શકો છો, પરંતુ હું 1 લીંબુનો રસ એડ કરું છું. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. વરિયાળીથી મસાલામાં બહુ સારો ટેસ્ટ આવે છે અને ખાટો મીઠો અને તીખો એવો મસાલો આપણે રેડી કરવાનો છે. તો હું 1 ચમચી જેટલી વરિયાળી એડ કરું છું અને લાસ્ટમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અને આ બધી વસ્તુને સરસ રીતે હાથની મદદથી જ મિક્સ કરી લેવાની છે. તો આપણે અહીંયા સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બહુ સરસ એવો મસાલો આપણો રેડી થવાનો છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને આ મસાલાને તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો અને કંઈક ભરેલા સંભારા હોય કે ભરેલું શાક હોય તેમાં તમે તેનો યુઝ પણ કરી શકો છો. તો આપણો આ મસાલો રેડી છે. તો હવે આપણે આ મસાલાને ગુંદાની અંદર ભરવાનો છે. તો આપણા ગુંદા પણ રેડી જ છે. મેં તેના બીજનો ભાગ કાઢી જ લીધો છે પહેલેથી જ. તો હવે આપણે આ ગુંદાની અંદર આ મસાલો ભરી દેવાનો છે. તો એક પછી એક હું બધા ગુંદાની અંદર મસાલો ભરી દઉં છું. અહીંયા આપણે મીઠાવાળી છરી કરીને ગુંદાનો બીજનો ભાગ કાઢ્યો છે, એટલે ગુંદા ચીકણા નહીં લાગે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. એક ટિપ્સ પણ કહેવાય. તો આપણે બધા જ ગુંદાને ભરી લેવાના છે અને આ ગુંદાને આપણે વરાળે બાફવાના છે. તો મેં એક તપેલીમાં
લીંબુની ફાડ એડ કરી દીધી છે અને પાણી એડ કરી દીધું છે અને તેને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને આપણા બધા ગુંદા ભરાઈને રેડી છે, તમે જોઈ શકો છો. અને તપેલીમાંનું પાણી પણ હવે ઉકળી ગયું છે. તો તેની ઉપર આપણે એક ચારણી મૂકી દેવાની છે અને ચારણી ઉપર આપણે ગુંદા એડ કરી દેવાના છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો હું એક પછી એક બધા ગુંદાને આ ચારણી પર ગોઠવી દઉં છું અને આ ગુંદાને આપણે વરાળે બાફવાના છે. તો 3 થી 4 મિનિટમાં ગુંદા આસાનીથી બફાઈ જાય છે વરાળે. તો 3 થી 4 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું છે કે ગુંદા બફાઈ ગયા છે કે નહીં. 3 થી 4 મિનિટમાં આપણા ગુંદા બફાઈ જશે. તો હવે હું એક છરીની મદદથી ચેક કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણા ગુંદા બફાઈ ગયા છે. તો હું સાણસીની મદદથી આ પ્લેટને અલગ કરી દઉં છું અને આ ગુંદાને આપણે સરસ રીતે ઠંડા થવા દેવાના છે. તો હવે આપણા ગુંદા ઠંડા થઈ ગયા છે. તો તેનો આપણે વઘાર કરવાનો છે. તો એક પેનમાં હું 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું અને તેલ સરસ રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે અને રાઈને સરસ ફૂટવા દેવાની છે. રાઈ સરસ રીતે ફૂટી જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને ચપટી એવી હિંગ એડ કરવાની છે. પછી આ વઘારમાં ડાયરેક્ટ આપણે ગુંદા એડ કરી દેવાના છે અને અહીંયા હું ચપટી જેટલી હળદર પણ એડ કરું છું. અને હવે આ ગુંદાને આપણે ડાયરેક્ટ વઘાર કરી દેવાનો છે અને વરાળે બાફ્યા પછી આ ગુંદાને થોડીક વાર આપણે ઠંડા થવા દીધા છે પછી જ એનો વઘાર કરવાનો છે. તો ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો સરસ રીતે ગુંદાનો વઘાર આપણે કરી દીધો છે અને હવે આ ગુંદા પર આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરવાનું છે. અને જે મસાલો આપણે ગુંદાનો બનાવ્યો હતો તેમાંથી થોડોક મસાલો બચ્યો છે. તો આપણે જે આ વઘાર કરેલા ગુંદા છે તેની પર આપણે થોડોક મસાલો એડ કરી દેવાનો છે. અને મેં આગળ કહ્યું તેમ આ મસાલાને તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો અને તેનો પછીથી યુઝ પણ કરી શકો છો. તો ફરીથી આપણે ચમચાની મદદથી મિક્સ કરી દેવાનું છે અને હવે આપણો ગુંદાનો સંભારો રેડી છે. અને હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને એક સર્વિંગ પ્લેટમાં આ ગુંદાના સંભારાને કાઢી દઉં છું. તો સરસ ટેસ્ટી એવો ભરેલા ગુંદાનો સંભારો રેડી છે અને ગુંદા બહુ જ લાભદાયક હોય છે. તો તમે કેરીના રસ સાથે તમે તેને ખાઈ શકો છો અને બહુ ટેસ્ટી લાગે છે. કેરીના રસ સાથે તમારા સ્વાદમાં વધારો કરે એવો ગુંદાનો સંભારો રેડી છે. જો તમને મારી રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.